શિયાળામાં અમારે ત્યાં હમણાં સાઉથ ગુજરાતના ટેસ્ટની વાનગીઓનો એક નવો સ્ટોલ ખુલ્યો. નામ હતું ટેસ્ટ ઓફ વલસાડ, જ્યાં વલસાડનું ફેમસ ઉબાડિયાની સાથે ગામઠી થાળી જોઈ, ચૂલાનું શાક અને એક અલગ જ રીતે બનતા ચોખાના રોટલા ત્યાં ચાખ્યા ને એટલે એ રીત જોઈ ટીપવાની કે થાબડવાની ઝંઝટ વગર એક અનોખી રીતે બનતા આ રોટલા અને ચૂલાનું શાક મેં ઘરે બનાવ્યું અને એટલું સ્વાદિષ્ટ આ થાળી બનીને કે ઘરમાં જ ગામઠી સ્વાદ યાદ આવી ગયો. તો શિયાળાની દક્ષિણ ગુજરાતની આ થાળી બનાવવાની શરૂઆત ચૂલાનું એક અવનવું શાકથી કરીએ. ઇન્ગ્રીડિયન્ટમાં મેં લીધું છે 1 કપ લીલી તુવેર એટલે કે લીલવાના દાણા, સાથે 1/4 કપ સમારેલા ટમેટા, 1/2 કપ સમારેલું લીલું લસણ, કારણ કે આ શાકમાં લીલા લસણનું ખાસ મહત્વ છે. તેની સાથે 1 ટીસ્પૂન આદુના ટુકડા અને તીખા લીલા મરચાંના 2 ટુકડા અને તીખા લીલા 2 મરચાંના ઝીણા સમારેલા ટુકડા. તેની સાથે મીડિયમ સાઇઝનું 1 રીંગણ પણ લીધું છે. તો બનાવવાની શરૂઆત રીંગણને પાણીથી ધોઈ અને સાફ કર્યા પછી તેના ડીટીયાનો ભાગ કાઢી લઈશું. આ રીતે રીંગણના ટુકડા કરી લેવાના, જેથી અંદર ખરાબ છે કે નહીં તે ખ્યાલ આવી જાય. ત્યાર પછી તેને આવી રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેવાના. અહીં મેં મીડિયમ સાઇઝનું રીંગણ વાપર્યું છે ને એટલે આખું ઉપયોગમાં લઈશ, પણ જો નાના રીંગણ હોય ને તો 4 થી 5 નંગ લેવાના. બધા રીંગણના ટુકડા થઈ જાય ને એટલે અહીં 50 ગ્રામ જેટલી લીલી મેથી પાણીથી સાફ કરી અને ચોખ્ખી કરી લીધી છે. મેથીના પણ મોટી દાંડી કાઢી અને તેના પાન ફોલી અલગ કરી લેવાના. બધા પાન ફોલી લીધા પછી ચપ્પુ વડે મેથીની ભાજીને એકદમ ઝીણી સમારી લેવાની છે. ચૂલાનું આ શાક મેં જ્યારે ચાખ્યું ને ત્યારે બનાવવાની એક ખાસ રીત સાથે ઉમેરેલી થોડી મેથીની ભાજીના કારણે તેની ગ્રેવીની થિકનેસ પણ સરસ હતી અને આ શાકનો મેથીને લીધે એક અલગ જ સ્વાદ બન્યો હતો. દક્ષિણ ગુજરાતના ગામડાની અંદર આ શાક ચૂલા ઉપર માટીના વાસણમાં બનાવાય છે. તો અહીં મેં ગેસની લો ફ્લેમ પર માટીનું વાસણ ગરમ કરવા રાખી દીધું. તેમાં લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરશું. ગરમ થતાં તેલમાં 1/2 ટીસ્પૂન રાઈ, 1/2 ટીસ્પૂન જીરું, સાથે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી આખા મસાલામાં તજ, લવિંગના ટુકડા, સૂકા લાલ મરચાં, બાદિયાના 2-3 ટુકડા ઉમેરી વઘારને મિક્સ કરી અને સાતળવાનું. સાથે સાથે લીલું લસણ, લીલા મરચાં અને ક્રશ આદુ પણ ઉમેરી દઈએ અને સરસ મિક્સ કરી અડધી મિનિટ સાતળતા લસણ સતળાવાની સુગંધ સાથે લાઇટ ગોલ્ડન બ્રાઉન થવા લાગે ને એટલે આ સમયે તેમાં સમારેલા ટમેટાના ટુકડા ઉમેરી દેવાના અને વઘારમાં મિક્સ કરતા જઈ સાતળશું. સાથે જ મસાલા પણ કરી લઈએ, જેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી વઘારમાં મિક્સ કરી અને મસાલા થોડા એવા સાતળવાના. થોડી વારમાં જ મસાલા સાતળવાની સુગંધ આવે ને એટલે તેમાં લીલવાના દાણા, રીંગણના ટુકડા અને ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈશું. ફરીથી બધું હળવે હાથે મિક્સ કરી અને સાતળવાનું, જેથી મસાલો, ટમેટાનો વઘાર બધું ઉમેરેલા શાકમાં સરસ ચડી જાય. અને આ રીતે તેલમાં શાક સાતળવાથી દરેક મસાલાની સુગંધ સાથે બનતું આ શાક છે ને તે બન્યા પછી તેમાં તેલ ફૂટી અને ઉપર આવી જશે. હવે સાથે સાથે તેમાં 1 ગ્લાસ પાણી ઉમેરી દઈ સહેજ મિક્સ કરી કઢાઈનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર આ શાકને ચડવા દેવાનું છે. એ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ખવાતા અલગ રીતે બનતા ચોખાના રોટલા બનાવવા માટે અહીં મેં 1 કપ ચોખાનો લોટ લીધો છે. જે માર્કેટમાં મળે છે ને તેવો બહુ કરકરો પણ નહીં અને સ્મૂથ પણ નહીં તેવો લેવાનો. હવે મેઝરમેન્ટ પ્રમાણે 1 કપ ચોખાના લોટમાં પહેલાં 1 કપ પાણી ઉમેરશું. સાથે વધારે 1 કપ પાણી લઈ સાઈડમાં રાખી લઈએ અને આ લોટમાં જોઈએ ને એ પ્રમાણે આમાંથી પાણી ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. આ મિશ્રણ ઘટ લાગે છે માટે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને લોટમાં મિક્સ કરવાનું છે. લોટ બાંધવામાં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ લોટના ક્યાંય લમ્સ ના રહે. આ રીતે અલગ જ રીતે બનતા રોટલામાં મીઠું પણ નથી ઉમેરાતું અને લોટનું મિશ્રણ છે ને તે એકદમ ઢીલું રાખવાનું, એટલે કે આપણે ઢોસાનું ખીરું બનાવીએ ને તેવી થિકનેસનું આ મિશ્રણ બનશે. અહીં ધીમે ધીમે કરી લીધેલું 1 કપ પાણી મેં ઉમેરી અને મિશ્રણ તૈયાર કરી લીધું છે. એટલે કે ટોટલ 1 કપ ચોખાના લોટમાં 2 કપ પાણી જોશે. એટલે આ રોટલા બનાવવા માટેનું પરફેક્ટ મિશ્રણ બની અને તૈયાર થશે. કપથી તૈયાર થયેલા મિશ્રણને બતાવી દઉં ને તો જુઓ, ઢોસાના પુડલા બનાવીએ ને તેવી કન્સિસ્ટન્સીનું આ ચોખાના રોટલા માટેનું મિશ્રણ રાખવાનું છે. દક્ષિણ ગુજરાતમાં ચોખાના રોટલા એલ્યુમિનિયમના તવા પર બનાવવામાં આવે છે, પરંતુ મારી પાસે એલ્યુમિનિયમનો તવો નથી એટલે નોનસ્ટિક તવાને ગેસની લો ફ્લેમ પર ગરમ કરી
થોડું એવું પાણી છાંટી અને કોટનના કાપડ વડે લૂછી ટેમ્પરેચર બેલેન્સ કરી લીધા પછી બનાવેલા મિશ્રણમાંથી અડધો કપ મિશ્રણ લઈ આ રીતે કપ વડે જ આ મિશ્રણને ફેલાવી દેવાનું છે. ત્યાર પછી બાકી રહેલી જગ્યામાં મિશ્રણ છે ને તે હાથ વડે ફેલાવી અને ફિલઅપ કરી લઈશું. હું પણ આ રોટલો પહેલી જ વખત બનાવી રહી છું, પણ મેં આ રીતે રોટલો હાથ વડે ફેલાવતા જોયો હતો, તેથી ટ્રાય કરી. એકદમ ગોળ તો નહીં, છતાં પણ રોટલો ફેલાવાઈ ગયો છે. તવો ગરમ છે ને એટલે મિશ્રણ તુરંત જ ચીપકી જશે, માટે સહેજ હાથ વડે ફેલાવતા ક્યાંક મિશ્રણ ઉખડી પણ જશે. તો વધારે પ્રેસ ના કરતા હવે ફેલાવેલો આ રોટલો છે ને તેને શેકવા માટે રાખી દઈએ. તો ઉપરથી આ રીતે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 3 થી 4 મિનિટ એક સાઈડ શેકાવા દેવાનું, જેથી તેના જ મોઇસ્ચરમાં રોટલો એક સાઈડ ચડી જાય. આશરે 4 મિનિટ પછી મીડિયમ ફ્લેમ પર ચડતા રોટલાનું હવે ઢાંકણ ખોલી લઈએ. ધીમે રહી તવેથાની મદદથી રોટલાને ઉચકાવી લઈએ. નોનસ્ટિક તવો છે ને એટલે ઇઝીલી રોટલો ઉખડી જશે. તો સાઈડ ચેન્જ કરી અને ઉપરની તરફ જુઓ, એકદમ સરસ જાળી પડી લાઇટ ગોલ્ડન બ્રાઉન આ રોટલો શેકાયો છે. તો બીજી સાઈડ પણ જરા એવું પ્રેસ કરી ફરીથી ઢાંકણ ઢાંકી દેવાનું અને આ બાજુ પણ રોટલાને 4 થી 5 મિનિટ શેકાવા દેવાનું. ચોખાનો રોટલો છે ને એટલે શેકાતા સમય તો લાગશે જ, અને ઢોસા કરતા આ રોટલો છે ને તે એકદમ બંને સાઈડ શેકી અને ક્રિસ્પી બનાવવાનો હોય છે. વળી આ રોટલાને શેકવામાં તેલ કે ઘી કાંઈ જ ઉમેરવાનું નથી. 4 મિનિટ પછી ઢાંકણ ખોલી સાઈડ ચેન્જ કરતા અહીં જુઓ, બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન રોટલો શેકાઈ ગયો છે. તે વધારે 1 મિનિટ સાઈડ ચેન્જ કરી અને પ્રેસ કરી શેકતા ગરમા ગરમ તૈયાર થયેલા રોટલાને ગેસ પરથી નીચે ઉતારી એક ડીશમાં રાખી દઈએ. બીજો રોટલો બનાવ્યા પહેલા એક વખત શાકનું ઢાંકણ ખોલી અને ચડતા શાકને ચેક કરીએ. અહીં શાક ચડી પાણી ઓછું થઈ ગયું છે, પણ ચડેલા શાકમાં લીલવાના દાણા હજી થોડા ચડવાની વાર છે. ફરીથી થોડું વધારે પાણી ઉમેરી મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી ગેસ પર ચડવા દઈએ. એ દરમિયાન બીજા રોટલાની પણ ટ્રાય કરીએ. બીજી વખત ફરીથી પાણી ઉમેરી તવાનું ટેમ્પરેચર બેલેન્સ કર્યા પછી આ રીતે અડધો કપ ખીરું ફેલાવી દેવાનું. આ સમયે તવાનું ટેમ્પરેચર એકદમ બેલેન્સ છે, માટે એકદમ સરસ જાળી સાથે ખીરું સરસ ફેલાવાઈ ગયું છે. તો થોડું એવું હાથ વડે સરખું કરી વધારે જરૂર ના લાગતા ઢાંકણ ઢાંકી આ રોટલાને એક સાઈડ ચડવા દઈએ. તેના મોઇસ્ચરમાં ચડી આશરે 4 મિનિટ પછી ઢાંકણ ખોલી ફરીથી સાઈડ ચેન્જ કરી નીચે તરફ જુઓ, ગોલ્ડન બ્રાઉન પડ સાથે ઓરિજિનલ અમે ખાધો હતો ને એવો જ રોટલો બની અને તૈયાર થયો છે. આ રોટલો બનાવવો એક પ્રેક્ટિસનો વિષય છે. બીજી સાઈડ પણ ઢાંકણ ઢાંકી અને આ રોટલાને શેકી લીધા પછી હવે તૈયાર થયેલા રોટલાને તવા પરથી ઉતારી અને ડીશમાં રાખી દઈએ. છે ને રોટલો બનાવવાની એકદમ અલગ રીત. રોટલા તૈયાર કર્યા પછી ચડતા શાકને ચૂલાની ફ્લેવર આપવા માટે એક કોલસાને ગેસ પર ગરમ કરવા પણ રાખી દઈએ અને ચડતા શાકનું ઢાંકણ ખોલી જોતા અહીં એકદમ સુગંધીદાર માપના રસા સાથે શાક સરસ ચડી ગયું છે. તુવેરનો દાણો પ્રેસ કરતા અંદર સુધી ચડી સરસ સોફ્ટ થઈ ગયો છે. શાકમાં તેલ પણ ફૂટી બધું ઉપર આવી ગયું છે. તો શાકને ચૂલાની ફ્લેવર આપવા માટે બીજી તરફ ગરમ થયેલા લાલ કોલસાને લઈ ચડતા શાકમાં કોબીનું પાન ઉમેરી કોલસો રાખી દઈશું. સાથે ઉપરથી થોડું ઘી ઉમેરતા એકદમ સરસ ધુમાડો થાય ને એટલે તુરંત જ કઢાઈનું ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી આ શાકની અંદર ચૂલાની સ્મોકી ફ્લેવર આવી જાય. માત્ર 2 જ મિનિટ રાખ્યા પછી ધુવાડો ઓછો થાય ને એટલે ઢાંકણ ખોલી કોલસો અને કોબીજનું પાન બહાર કાઢી લઈએ. માટીના વાસણમાં કુદરતી રીતે બનેલા આ શાકને હવે તમે ચાખો ને તો જાણે શાક ચૂલા પણ બન્યું હોય ને એટલી જ સરસ ફ્લેવર આવશે. બનેલા ચૂલાના શાકને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી દઈએ. હવે દક્ષિણ ગુજરાતની આ ગામઠી થાળી પીરસવા માટે બાઉલમાં ગરમા ગરમ ચૂલાનું શાક પીરસીએ. લીલવા, રીંગણ, મેથી અને ઉમેરેલા મસાલા કુદરતી રીતે માટીના વાસણમાં ચડતાની સાથે ચૂલાની આપાતી ફ્લેવરથી બનતું આ શાક સ્વાદમાં એટલું સરસ થાય છે ને કે ના પૂછો વાત. સાથે દહીં પીરસીએ અને અનોખી રીતે બનેલા ચોખાના રોટલા, જે દક્ષિણ ગુજરાતની ગામઠી થાળીની ખાસિયત છે, તે પણ પીરસી લઈએ. આ સંપૂર્ણ થાળી શિયાળામાં ખૂબ જ શક્તિ આપનાર, કુદરતી સ્વાદ અને ફ્લેવર સાથે બનનારી એક અનોખી થાળી છે. તો શિયાળાની આ સિઝનમાં લીલવા મળતા બંધ થાય ને એ પહેલાં થાળી જરૂરથી બનાવજો, અને થોડું અવનવું પણ લાગશે પણ ચોક્કસ બધાને ભાવશે. થાળી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો આ રેસીપી લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અવનવી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળે.
આવતીકાલે ફરી મળશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.